Restoknee. No replacement. Save natural knees. મારું નામ મંજુલાબેન ગંધી છે અને મારી ઉંમર 83 વર્ષની છે. એટલે અમે એવું ઈચ્છતા હતા કે ભાઈ ના કરાવવું પડે તો સારું, એટલે દવાથી અમે અત્યાર સુધી ચલાવતા હતા. પણ પછી અમને એક બે જણના અભિપ્રાય મળ્યા કે તમે આ રીતે રેસ્ટોનીમાં તમે જાઓ તો આ રીતે ઓપરેશન કરે છે કે ની રિપ્લેસ નથી કરતા, તમારા જ અંગનું અંદરથી જ તમને કોઈ રિપ્લેસમેન્ટ વગર તમને આનો બેનિફિટ થઈ અને અંદરથી જ તમને એ કરે છે, કોઈ રિપ્લેસમેન્ટ નથી, એનાથી તમને ફાયદો થશે. એના એક ફ્રેન્ડ છે એ પણ 87 યર્સ ઓલ્ડ છે, એમને રેફરન્સ અમને આપે તો એમને પહેલાં તો 2015માં કરાવ્યું હતું ફર્સ્ટ ઓપરેશન, પછી એમને બીજા પગનું 2020માં કરાવ્યું, પછી એમને અમને રેફરન્સ આપ્યો કે ભાઈ ના તું જા અને મને તો સારું જ છે કે 5 વર્ષ પહેલાં કરાવ્યું મને સારું લાગ્યું એટલે મેં 5 વર્ષ પછી કરાવ્યું બીજા પગે, એનાથી પણ સારું છે અને ઘણા બધાના અભિપ્રાય સારા મળે અમને, એટલે અમે રેસ્ટોનીમાં આવ્યા અને ડૉક્ટરે બધું સમજાવ્યું અને અમને સારું લાગ્યું, એટલે પછી અમે બધું સમજ્યા અને રિપોર્ટો કરાવ્યા, એમાંથી અમને સારું લાગ્યું એટલે અમે ઓપરેટ કરાવ્યું. કોઈ બહારથી કોઈ પાર્ટ્સ નાખવામાં આવતા નથી રેસ્ટોનીમાં, નેચરલ વસ્તુ છે, તમારી નેચરલ જ રહે છે, એટલે એ વધારે સારું છે કે આપણને કોઈ બહારની કોઈ વસ્તુ નાખતા નથી, આપણા પાર્ટ્સ એ આપણી જોડે જ રહે અને એમાં જ એ લોકો ઇમ્પ્રૂવ કરીને આપણને કરે. અને ડૉક્ટરને સ્ટાફ બહુ જ સારો છે અને બધી રીતે આપણને સપોર્ટ કરે છે. 70-75 ઉપર હોય એ કરાવી શકે. અત્યારે સક્સેસ છે, એ પોતે અત્યારે જાતે પલંગ પરથી ઉતરી શકે છે, ચાલીને બહાર આવે છે, બહાર બેસે છે, આવી રીતના ખુરશીમાં પણ એ 1.5 કલાક બેસી શકે છે.